આજ જેટલા પણ ગીતો છે જેટલું કલેક્શન છે એ મારા દીપોની દયા થઈ. પરિવારમાં એવું છે બેન, સાચે સાચું કહું તો જયારે લોકડાઉન થયું ત્યારે, જો કે અત્યારે બપોરે તો દિવસે આખો દિવસ ગરમી હોય એટલે છોકરા જોડે અહીંયા ઘરમાં બેસીને બધા સવારે જાગ્યા પછી, સવારે જાગ્યા પછી બધા છોકરાઓ નાસ્તો કરી અને જયારે હું સવારે વહેલા, આમ તો મારું આમ જે પદ્ધતિ છે બદલી નથી, એનું કારણ એવું છે બેન કે રાત્રે જ આપણે તો જાગવાની આદત છે, રાત્રે આપણને ઊંઘ આવે નહીં, રાત્રે આપણને ઊંઘ આવે નહીં બેન. તો બધા મોડા સુધી બધા છોકરાઓ જોડે રમતા હોય, લૂડો રમતા હોય અને કેરમ રમતા હોય, પછી સવારે 5-6 વાગે એટલે સુઈ જવાનું, બપોરે પાછો ઉઠીને જમીને પછી કલાક બે કલાક છોકરાઓ જોડે રમતા હોય, પછી ન્યૂઝમાં ન્યૂઝ જોઈને, કોઈ પિક્ચર કોઈ મૂવી આવતી હોય એ જોઈને પાછો 2-3 કલાક સુઈ જાઉં, પછી સાંજે ઉઠીને પછી મંદિરનું જે કામ ચાલે છે બેન ત્યાં 2 કલાક બેઠો, અને અમારા ગામના છોકરા, કેમ કે બધાની આદત ના હોય રાત્રે આપણે જેમ જાગવાની, કેમ કે આપણે તો પ્રોગ્રામમાં ભાઈએ, પણ ગામના બધા જે ગાયોના અમારા બધા ગુવાળ, અમારું કુટુંબ, અમારા બધા ગામના છોકરા, અમારા કડવી વાસના, પટેલ વાસના, લબારી વાસના, અમારા ઠાકોરો, અમારા સાંથલ ગામના જે પણ જેને હું આટલા વર્ષથી શાંતિથી બેઠો નથી, મળ્યો નથી, એ બધા વડીલો પણ આવે, છોકરા પણ આવે, બેસીએ મોડા સુધી વાતો કરીને પાછો 8-9 વાગે પછી પાછો આવીને જમી, અને પછી 11 વાગે પછી લૂડો ચાલુ થાય રમવાનો 3-4 વાગ્યા સુધી.